ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ગરમીઓ માટે એકદમ રિફ્રેશિંગ અને શરીરને તાજગી આપે તેવું ઠંડુ ઠંડુ તરબૂચનું શરબત। તો એકદમ ઝડપથી આ શરબત ફક્ત 4 થી 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં આપણે શરબતમાં નાખવા માટે તકમરિયા પલાળીને તૈયાર કરીશું। તો તેના માટે બાઉલમાં 1 ટેબલસ્પૂન તકમરિયા ઉમેરીશું અને હવે તેમાં પાણી ઉમેરીને આપણે સાઈડ ઉપર રાખીશું, એટલે જ્યાં સુધીમાં આપણે શરબત બનાવીશું ત્યાં સુધીમાં આપણા બધા જ તકમરિયા એકદમ સરસ એવા ફૂલી જશે। તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને તેને સાઈડ ઉપર રાખીશું। અને હવે આપણે શરબત બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા 2 કપ ઝીણા કટ કરેલા તરબૂચના ટુકડા લઈ લીધા છે અને બધા જ તરબૂચમાંથી મેં બીનો ભાગ અલગ કરી લીધો છે। તો હવે એક મિક્સર જાર લઈશું અને આપણા બધા જ તરબૂચના ટુકડાને મિક્સર જારમાં ઉમેરી દઈશું। આટલા માપમાંથી તમારા મીડિયમ સાઇઝના 4 થી 5 ગ્લાસ શરબત બનીને તૈયાર થશે। હવે તેમાં 10 થી 15 ફુદીનાના પાન ઉમેરી દઈશું અને તેમાં 1 મોટા લીંબુનો રસ નીચોવી દઈશું। જો તમારું લીંબુ નાનું હોય તો તમારે 1.5 લીંબુનો રસ નીચોવી દેવાનો। અને હવે તેમાં 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું। તો અહીંયા ગળ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। અને હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું। તો અહીંયા જો તમે અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો કે પછી અડધી ટીસ્પૂન જેટલો સંચર પાવડર ઉમેરવા માંગતા હોય તો એ પણ ઉમેરી શકો છો, તેનાથી પણ બહુ સરસ એવો ટેસ્ટ લાગશે, પણ હું નથી ઉમેરી રહી। હવે બધી જ વસ્તુને પીસવા માટે આપણે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે પીસી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે પીસી લીધું છે। તો હવે એક બાઉલ લઈશું અને આપણા બધા જ તરબૂચના શરબતને ગાળીને તૈયાર કરી લઈશું। તો આ રીતે ગળણીમાં ઉમેરીશું અને ઉપરથી ચમચીથી પ્રેસ કરતા જઈને આપણા બધા જ શરબતને ગાળી લઈશું, એટલે જે કંઈ તરબૂચના એક્સ્ટ્રા રેસા અને ફુદીનાના પાન હશે તે અલગ થઈ જશે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ શરબતને ગાળી લીધો છે અને આ રીતે જે કંઈ એક્સ્ટ્રા રેસા હશે તે બધા જ અલગ થઈ જશે। તો આપણે પહેલાં તરબૂચને પીસવા માટે ફક્ત 1 કપ જેટલા પાણીનો યુઝ કરેલો। તો હવે ફરીથી આપણે તેમાં 1 કપ જેટલું ઠંડુ પાણી ઉપરથી ઉમેરી દઈશું। તો અહીંયા મેં ટોટલી 2 કપ જેટલા તરબૂચના સામે 2 કપ જેટલું પાણી લીધું છે। તો તમે જેટલું તરબૂચ લો એટલું તમારે પાણી લેવાનું છે। તો હવે તેને સાઈડ ઉપર રાખીશું અને આપણે તકમરિયા જોઈ લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણે તરબૂચનો શરબત બનાવ્યો એટલી જ વારમાં આપણા બધા તકમરિયા એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે ઠંડા તરબૂચના શરબતને સર્વ કરીશું। તો તેના માટે મેં અહીંયા 2 સર્વિંગ ગ્લાસ લઈ લીધા છે। હવે તેમાં આપણે આઈસ ક્યુબ ઉમેરીશું અને શરબત પીતી વખતે થોડાક ટુકડા તરબૂચના મોઢામાં આવે તેના માટે આપણે 1 ટીસ્પૂન જેટલા બંને ગ્લાસમાં ઝીણા કટ કરેલા તરબૂચના ટુકડા ઉમેરી દઈશું। બંને ગ્લાસમાં ઉપરથી થોડાક કટ કરેલા ફુદીનાના પાન ઉમેરીશું અને હવે આપણે જે તકમરિયા પલાળીને તૈયાર કરેલા બંને ગ્લાસમાં 1 ટીસ્પૂન જેટલા ઉમેરી દઈશું અને હવે ઉપરથી એકદમ ઠંડુ એવું આપણું તરબૂચનું શરબત સર્વ કરીશું। ઉનાળાની સિઝનમાં શરીરને ઠંડક આપે તેવું એકદમ રિફ્રેશિંગ અને ટેસ્ટી આ તરબૂચનું શરબત તમે ઘરે ક્યારે ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે અને ફક્ત 4 થી 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે। તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે। Thank you for watching.